મુકેશજીના જન્મદિવસની ગીતોની પ્રસ્તુતિ કરીને ઉજવણી કરાઈ. કમલેશ બારોટ ઉપસ્થિત રહ્યા. આજરોજ પ્રખ્યાત ગાયક કલાકાર સ્વર્ગીય મુકેશજીની જન્મ જયંતિ નિમિત્તે તેઓની યાદમાં ફ્રીડમ મ્યુઝિકલ એકેડેમી ખાતે મુકેશજીના ગીતોની પ્રસ્તુતિ ગાયક કલાકારો દ્વારા કરી તેઓને યાદ કરવામાં આવ્યા હતા. શહેરની અકોટા રજિસ્ટ્રાર કચેરીએ ફરજ બજાવતા ડેપ્યુટી મામલતદાર રવિન્દ્રસિંહ રાવલજીએ પણ મુકેશજીના ગીતની પ્રસ્તુતિ કરી હતી. સાથે સાથે આ કાર્યક્રમમાં ટીમલીના કિંગ કમલેશ બારોટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ બારોટે વિવિધ ગીતોની પ્રસ્તુતિ તેઓના અંદાજમાં કરી હતી. જી, ફ્રીડમ મ્યુઝિકલ એકેડમી જે આપણા દ્વારા ચલાવવામાં આવે છે, ખાસ અતિથિ વિશેષ તરીકે મુકેશજીનો જન્મદિવસ છે અને કમલેશભાઈ ઉપસ્થિત રહ્યા છે. શું કહેશો? આજે હું એટલું જ કહીશ કે આપણા ગુજરાતના લોકલાડીલા કલાકાર એટલે કે કમલેશ બારોટ સર આજે અમારી ફ્રીડમ મ્યુઝિકલ એકેડમીમાં હાજરી આપી અમારું ગૌરવ ખૂબ વધાર્યું. અને આજે મુકેશજીની જન્મજયંતિ નિમિત્તે આજે એ દિવસે આવ્યા છે તો અમને બહુ ખૂબ આનંદ થયો છું. વધુ હું કોઈ નહીં કહું, પણ આજે જે ખુશીનો દિવસ છે હું આજ સુધી જીવનભર ક્યારેય નહીં ભૂલી શકું અને ફરી આવવાના તબક્કાઓ આવતા રહે એવી મારી આશા. હું સંજય જાદવ, ફ્રીડમ મ્યુઝિકલ એકેડમી ઓનર. નમસ્કાર દોસ્તો, હું છું તમારો કમલેશ બારોટ અને ખાસ કરી વડોદરાના તમામ મારા ભાઈઓ બહેનોને મારા જય માતાજી, રાધે રાધે, જય શ્રી રામ. અને ખાસ કરી આજે હું ફ્રીડમ મ્યુઝિકલ એકેડમીમાં આવ્યો છું અને મોહમ્મદભાઈ, ફિરોઝભાઈ, સંજયભાઈ બધાને મળી ખૂબ આનંદ થયો. સાથે બધા સ્ટુડન્ટો અને કલાકારોને મળી પણ ખૂબ આનંદ થયો અને ખૂબ શુભકામનાઓ છે મારા તરફથી. ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. તમે જે આ બીડું લીધું છે મ્યુઝિક પીરસવાનું, કે ભાઈ આપણી પાસે કલા હોય તો આપણી પાસે કોઈ આવી શીખી અને પોતે પણ પોતાના સપના પૂરા કરી શકે, તો એવું આ એક કલા જગત છે. અને સંગીત ના હોતા દુનિયા મેં તો દુનિયા કુછ ના હોતી. આખી દુનિયા સંગીત વગર વિરાન લાગે અને એવા સંગીતમાં તમે મને પણ ખૂબ સાથ આપ્યો છે. એવો જ સાથ અમારે ફ્રીડમ મ્યુઝિકલ એકેડમીને આપજો અને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આજે આપણા ભારતનું રત્ન એટલે ખૂબ સારા સિંગર મુકેશજી, તો મુકેશ સરનો જન્મ જયંતિ હોય, જન્મદિવસ હોય આજે, તો એમને પણ એમની માટે ગાઈએ એટલું ઓછું છે, પણ એમની માટે બે શબ્દો ગઈએ. ઓ યાદ આતે આપ हम याद आते रहेंगे, अभी बनाया है. याद आते आप हम याद आते रहेंगे, ऐ मेरे भारत के रत्न हम गीत तुम्हारे गुनगुनाते रहेंगे.